ट्विटर इंडियाना एमडी पदेथी मनीष माहेश्वरी ने हटावाया, अमेरिका में बनावाया सीनियर डायरेक्टर। केन्द्रए हवाई यात्रा मिनिमम और मैक्सिमम भाड़ा की मर्यादा वधारी, हवे एरलाइंस कंपनीओ वधारी शकशे भाड़ू। आ वर्षे पण गुजरात में गरबाना आयोजन पर असमंजस, मोटा भागना आयोजकोए हाथ अद्धर कर्या। गुजरात में नवी व्हीकल स्क्रेपेज पॉलिसी जाहेरात, कार भांगवानुं केन्द्र बनशे गुजरात, छ कंपनी ना सरकार साथे एमओयू। 2008 में अमदावाद में आसाराम ना आश्रम में पत्रकारों पर हुमलो करनार 19 पैकी 7 साधकों ने एक वर्ष की सजा, गांधीनगर कोर्ट नो हुकम। अमदावाद में कुख्यात कालू गर्दन नु पोलीसे जुहापुरा में काढ्यू सरगस, लैंड ग्रेबिंग सहित 25 थी वधु गुनाओं ना आरोपी। नमस्कार, हूँ जागृति, हाजर छू आपनी समक्ष लईने सीधो संवाद। वर्ल्ड्स लॉन्गेस्ट लार्जेस्ट डांस फेस्टिवल एटले कयो त्यौहार? नवरात्रि। अने नवरात्रि शब्द सांभळतानी साथे ज तमामे तमाम खेलैयाओ अने माई भक्तोना चेहरा उपर एक अलग ज प्रकारनुं स्मित आवी जतुं होय छे। परंतु गत वर्षे गरबानुं आयोजन करवामां नहोतुं आव्युं अने तेने कारणे खेलैयाओमां एक अलग ज प्रकारनी निराशा व्यापी गई हती। बैठा गरबा, अर्वाचीन गरबा करवानी वात आवी हती अने बीजी बाजु घरमां ज घरना सभ्यो एकत्रित थईने गरबे घूमता हता। परंतु आ वखते पण एवी असमंजस भरी स्थिति जोवा मळी रही छे, कारण के आ वखते पण कोरोनानी त्रीजी लहेर सप्टेम्बर ऑक्टोबरमां आवी शके छे तेवी एक्सपर्ट्सनी चेतवणी, अने तेनी वच्चे गरबानुं आयोजन आ वखते पण नहीं थई शके, कारण के केटला आयोजके हवे गरबाना आयोजनने लईने स्पष्ट इनकार कर्यो छे अने पोतानो ननैयो पण भणी बताव्यो छे। त्यारे आ वखत वात करीशुं सीधो संवाद अंतर्गत गरबाने कोरोना ग्रहण अंगे। गरबा ने ग्रहण, लोको मोटी संख्या में भेड़ एकत्रित करे अने लोकोना श्वासोश्वास में अने हवा द्वारा आ वायरस छे ए स्प्रेड थतो होय छे तेवी भीतिनी अंदर हवे गरबानुं आयोजन न थवुं जोईए। अने राजकोटना सहयर ग्रुपना आयोजक द्वारा तो निर्णय लेवामां पण आव्यो अने जाहेरात पण करी देवाई छे के तेवो द्वारा आ वर्षे पण गरबानुं आयोजन करवामां नहीं आवे। त्यारे आ समग्र मुद्दे चर्चा करवा मारी साथे स्टूडियोमां उपस्थित छे वित्सा कौल, समाज सेविका छे, अने खेलैया वत्सल पटेल, आप બંનેનું હું સ્વાગત કરું છું। સૌથી પહેલા આપણી પાસે આવીશ અને આપને પૂછવાનો પ્રયત્ન કરીશ કે આઠ મહાનગર ગુજરાતના અને તેમાંથી એક મહાનગર એટલે રાજકોટ, રાજકોટ રંગીલું રાજકોટ કહેવાતું હોય છે, ખાણી પીણી અને તમામે તમામ પ્રકારના આપણને મોજ શોખ ને બધી જ રંગીન પ્રજા, રંગીન મિજાજ જોવા મળતો હોય છે। પરંતુ પ્રથમ પહેલ પણ રાજકોટથી જ થઈ છે। આ વખતે રાજકોટના ગરબાના આયોજક સહિયર ગ્રુપના આયોજક દ્વારા આ સમગ્ર આયોજનને સ્પષ્ટ ઇનકાર કર્યો છે, આપ આ મુદ્દાને કઈ રીતે જોઈ રહ્યા છો? એક યુવાના નજરથી એવું કહું તો મને બહુ જ દુઃખ છે કે આ વખતે બી કદાચ 99% ચાન્સ છે કે ગરબા નહીં થાય, પણ એક ગુજરાતી ગુજરાતીના ગુજરાતી વિશેને હું એક ગુજરાતીના રીતે કહું તો મને ગર્વ છે કે આપણે આટલા મોટા વર્લ્ડ્સ બિગેસ્ટ ડાન્સ ફેસ્ટિવલ દર વર્ષે હોસ્ટ કરતા હોઈએ છીએ, અને અને આપણે આ વર્ષે જો થતું હોય તો કરવું જોઈએ, ઓફકોર્સ સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે રાખીને। આપણે થોડા ફેક્ટ્સ કહું તો 18 વર્ષની ઉપરથી 40% લોકોએ ગુજરાતમાં ફર્સ્ટ ડોઝ લઈ લીધો છે, એટલે 2.50 કરોડ લોકો ઓલરેડી વેક્સિનેટ થઈ ગયા છે, ફર્સ્ટ ડોઝની વાત કરું છું હું। તો સપ્ટેમ્બર ઓક્ટોબર જ્યાં સુધી નવરાત્રિનો ટાઈમ આવે છે ત્યાં સુધી એવું તો નહીં કહેવાય કે બધા જ વેક્સિનેટેડ થઈ જશે, પણ ખાસી એવી પબ્લિક વેક્સિનેટ થઈ શકશે, આપણે કદાચ હોસ્ટ કરી શકશું નવરાત્રિ, એપ્સ ડેવલપ કરી શકશું કે તમારા આરટીપીસીઆર નેગેટિવ ટેસ્ટ છે, તમે વેક્સિનેટેડ છો તો તમે આ ઇવેન્ટમાં એન્ટર થઈ શકો છો, એવા બહુ જ બધા, આપણે વી લિવ ઇન સચ અ એડવાન્સ ટેકનોલોજી યુ નો ઇન એન એરા કે આપણે આવું બધું કરી શકીએ છીએ ડેફિનેટલી, પણ આપણે ગરબાના અને એના એના ફેસ્ટિવલમાં આપણે ઘેલા ના થઈ જવાય, આપણે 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 એટલું યાદ રાખવું પડે કે આ મોત અને જીવનનો પ્રશ્ન છે, એટલે આપણે એવી રીતે વિચારવું પડે કે અગર
अगर आपने गवर्नमेंट कहे कि ए सेफ नहीं हो तो आप फॉलो तो करूज पड़े डेफिनेटली लोग ट्राय करे कि एम सोसायटी में करे नाना मोटा गरबा कि घर में करे पण अगर आप सारी रीते सोशल डिस्टन्सिंग मेंटेन करी शकीए छे तो आप डेफिनेटली आगळ वधी शकशुं अने आ देर इज अ होप लोग ने होप जोईए छे अने गुजरातीओने गरबा एटले एमनुं जीवन छे સાચી વાત છે કારણ કે ગરબાનું નામ સાંભળતા જ ખેલૈયાઓમાં એક થનગનાટ જોવા મળતો હોય છે અને જ્યારે નવરાત્રીનો સમયગાળો આવતો હોય છે બે ત્રણ મહિના પહેલા જ ખેલૈયાઓની પ્રેક્ટિસ શરૂ થઈ જતી હોય છે અને આપણી સાથે તો ખેલૈયા એવા વત્સલ પટેલ પણ ઉપસ્થિત છે વત્સલ ખાસ કરીને આપ પણ ગરબાના ગ્રુપમાં જાઓ છો ગરબા શીખવાડો પણ છો પરંતુ ગત વર્ષની જેમ આ વર્ષે પણ જો ગરબાનું આયોજન નહીં થાય તો આ સમગ્ર વિષયવસ્તુને આપ કઈ રીતે જોઈ રહ્યા છો કઈ રીતે આપ ગરબાનું આયોજન કરશો ગરબાનું આયોજન પહેલાં તો ન થાય એના પાછળના કારણ તો મેઇન એક છે કોરોના બરાબર હવે એવું કહેવાય છે કે ગરબામાં ભીડ થાય પબ્લિક એકત્રિત થતી હોય એના લીધે કોરોના ફેલાઈ શકે છે તો તમે જો તો રવિવારે તમે કોઈ પણ મોલમાં જતા રહો કોઈ પણ પબ્લિક પ્લેસ પર જતા રહો તો શું ત્યાં ભીડ ભેગી નથી થતી થાય જ છે તો ત્યાં કોરોના નથી ફેલાતો ફેલાવાનો હશે તો ત્યાંથી પણ ફેલાય છે એટલે એક એ પ્રશ્ન હોય કે ભીડના લીધે ગરબા ન થવા જોઈએ તો એમાં હું પર્સનલી નથી માનતો કે ભીડના લીધે ન થવા જોઈએ જેમ બેને વાત કરી કે 40% ઓલરેડી વેક્સિનેટેડ થઈ ગયા છે અને હજી થોડા વધારે આપણે ગણતરી રાખીએ તો 60% સુધીની આપણે ગણતરી રાખીએ કે ગુજરાતની અંદર લોકો વેક્સિનેટેડ થઈ જાય બરાબર તો એ રીતે એના બેઝ પર ગરબાનું આયોજન કરી શકાય વિતસના ધારો કે માની લો ગરબાનું આયોજન ચલો કરી પણ લીધું રાજકોટમાં તો ગરબાના આયોજકે સ્પષ્ટ ના પાડી દીધી છે કે રાજકોટમાં અમે અમારા તરફથી ગરબાનું આયોજન નહીં કરીએ બાકીના 7 મહાનગરો દ્વારા આ ગરબાના આયોજક દ્વારા આગામી સમયમાં કેવો નિર્ણય લેવાય છે એ જોવું મહત્વનું અને તેની સાથે રાજ્ય સરકાર કયા પ્રકારનો નિર્ણય લેશે એ પણ મહત્વનું પરંતુ માની લો કે ગરબાનું આયોજન કરવામાં આવે તો શું લાગી રહ્યું છે લિમિટેશન બીજી વસ્તુ કે તમારા નાના નાના ગ્રુપ બનાવવા કે પછી એક આખું મોટું સર્કલ તમારે ફરવું અને ત્યાં આસપાસના જે ખાણીપીણીના સ્ટોલ્સ લાગેલા હોય છે એ સ્ટોલ્સ પણ નવરાત્રી દરમિયાન ખાસી એવી રોજગારી મેળવતા હોય છે તો એની ઉપર પણ સીધી અસર થઈ શકે છે એટલે એમાં એવું છે કે એ બધું જ મેં તમને જે રીતે પહેલાં કીધું કે એમાં પ્લાન આઉટ કરવું પડશે અને સોશિયલ ડિસ્ટન્સિંગ છે જે રીતે અહીંયા ભાઈએ કીધું કે મોલમાં બી આપણે કેટલી ભીડ હોય છે પણ નવરાત્રી વખતે આપણે માસ્ક નહીં પહેરીએ એક્સરસાઇઝ ડાન્સિંગ આ બધી વસ્તુઓ વખતે માસ્ક ના પહેરાય ડૉક્ટરોની એવી યુ નો દે એડવાઇસ કે આપણે ના પહેરવું જોઈએ પણ એટલે એ બહુ મોટો પ્રશ્ન રહેશે કે તમે વેક્સિનેટેડ છો તો બી તમારે માસ્ક પહેરવા પડશે ગરબા કરતી વખતે હવે ઇફ યુ આર અ પ્રોફેશનલ ડાન્સર ગરબા કરતા હો તો તમને ખબર છે કે એ દેટ ઇઝ નોટ પોસિબલ એટલે એ બધું વિચારવું પડશે કે હું ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરતી હોઉં તો મારે મને ગવર્મેન્ટ કેટલી પરમિશન આપે છે મને કેટલા લોકોની પરમિશન આપે છે મને 100 લોકોનું કીધું હોય અને હું 300 લોકોને ભેગા કરું તો એ મારી ભૂલ છે અને અને 300 લોકો જે ભેગા થાય છે એમની બી ભૂલ છે એટલે એ એ પ્રમાણે તમે 9-9 દિવસ ના રાખો તમે 4 દિવસ રાખો તમે ઝોન વાઇઝ કરો કે આજે આ ઝોનમાં ગરબા થશે કાલે આ ઝોનમાં ગરબા થશે એટલે એવી રીતે પ્લાનિંગ આપણી પાસે ખાસો ટાઈમ છે અને પ્લાનિંગ થઈ શકે છે અને અગર રાજકોટના ઇવેન્ટ ઓર્ગેનાઇઝરે કીધું છે કે એમનાથી નહીં થાય કે એમને નથી કરવું કારણ કે જેવી રીતે મેં તમને કીધું ઇટ ઇઝ અબાઉટ લાઈફ એન્ડ ડેથ કોઈને બી એમના પોતાના હાથ પર આટલી મોટી જિમ્મેદારી ના લેવી હોય કેમ કે ડેલ્ટા થર્ડ વેરિયન્ટ ડેલ્ટા આવી રહ્યો છે અને એવું પ્રિડિક્ટ કરી રહ્યા છે કે સપ્ટેમ્બર કે ઓક્ટોબરમાં ઇટ વિલ હિટ યુ નો ઇટ વિલ હિટ ગુજરાત એટલે વી હેવ ટુ બી કેરફુલ અબાઉટ ધેટ ડેફિનેટલી સાચી વાત છે કારણ કે થર્ડ વેવની જે આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે અને એક્સપર્ટ્સ પોતે પણ કહી રહ્યા છે કે ઓગસ્ટ એન્ડથી આ થર્ડ વેવની શરૂઆત થઈ શકે છે અને ઓક્ટોબર અને આ ઓક્ટોબરમાં નવરાત્રીનો ફેસ્ટિવલ વત્સલ આપે પણ કહ્યું કે પબ્લિક પ્લેસીસ હોય કે હોટલ હોય રેસ્ટોરન્ટ્સ હોય કે પછી મોલ્સ હોય સન્ડેના દિવસે લોકો ફરવા માટે મોટી સંખ્યામાં બહાર નીકળતા હોય છે ગુજરાતમાં છૂટછાટ આપવામાં આવી છે કે જેથી કરીને ગુજરાતનું જનજીવન આગળ વધી શકે અને આર્થિક ગાડી જે પાટા પરથી નીચે ઉતરી ગઈ છે આર્થિક તંત્રને બૂસ્ટ કરી શકે આપણે આગળ વધારી શકીએ એટલા માટે રાજ્ય સરકારનો આ નિર્ણય પણ આપણે એનો ગેરલાભ ન લેવો જોઈએ કે જે પબ્લિક અત્યારે લઈ રહી છે બની શકે કે આપણે થર્ડ વેવને અત્યારે સંક્રમણ ઘટી રહ્યું છે પરંતુ થર્ડ વેવની આશંકાની વચ્ચે જો આપણે નવરાત્રી યોજવાનું આપણે એક ઘેરું રાખીશું મગજમાં અને વિચાર રાખીશું કે થવું જ જોઈએ નવરાત્રીનું આયોજન કેમ ન થવું જોઈએ તો આ વિચાર પણ આપણી માટે એક ખોટો સાબિત થઈ શકે તેમ છે નવરાત્રીનું આયોજન ન થવું એનો ઓપ્શન છે ન જ થવું જોઈએ
એ વસ્તુ અલગ છે, પણ એનો એક ઓપ્શન છે કે જેમ બેને વાત કરી કે લિમિટેડ પબ્લિક કરી નાખો. લાગે છે ખરા વત્સલ કે નવરાત્રી જેવા ફેસ્ટિવલમાં લિમિટેડ, આ મેડમ છે ઓર્ગેનાઇઝરના હાથમાં છે, નથી પબ્લિકના હાથમાં નથી. બરાબર, જો ગવર્નમેન્ટ પરમિશન આપે છે પાર્ટી પ્લોટમાં કે કોઈ નાની જગ્યામાં ગરબા કરવાની, તો એ વસ્તુ ઓર્ગેનાઇઝરના હાથમાં છે કે સિક્યુરિટી કઈ રીતે એણે મેનેજ કરવી, પબ્લિકને કઈ રીતે એણે આવવા દેવી, અંદર કઈ રીતે મેનેજ કરવું, સોશિયલ ડિસ્ટન્સ કઈ રીતે, અંદર એક પ્લોટ છે તો પ્લોટમાં એક ગ્રુપ આપી દો કે ભાઈ તમારું ગ્રુપ છે 20 જણાનું, તો એ આ પ્લેસમાં જ રમશે, આ એરિયાની બહાર તમારા 20 જણ નહીં નીકળે, એ રીતે આયોજન કરી શકાય. હવે તમે જેમ વાત કરો છો કે રાજકોટના ઓર્ગેનાઇઝરે ના જ પાડી દીધી, તો એનું એક એ પણ કારણ હોઈ શકે કે સ્પોન્સર્સ નથી મળતા. બરાબર, અત્યારે એમને એવો ડર છે કે લોકો હજી ભીડમાં જતા નથી, એ કદાચ એવું વિચારતા હોય કે લોકો અમે ઓર્ગેનાઇઝ કરીએ નવરાત્રી તો લોકો નહીં આવે, તો એમના પૈસા ઓલરેડી તમે જાણો છો કે અત્યારે આર્થિક સ્થિતિ બહુ જ ખરાબ છે, હા, અને એમાં આ નવરાત્રીનું આયોજન ઓર્ગેનાઇઝ કરે અને સ્પોન્સર ના મળે તો એમને ઘરના પૈસા નાખીને કરવું પડે, અને જો પબ્લિક ના આવે, પાસીસ સેલ ના થાય, તો એમને સામે રિવોર્ડ નથી મળવાનું. એટલે એ બેઝ પર પણ એ ઓર્ગેનાઇઝર એવું વિચારતા હોય કે અમે નવરાત્રી નથી કરી. પણ હું એમને કહેવા માંગીશ કે તમે પબ્લિક વચ્ચે આવો, થોડો પબ્લિકનું રિવ્યુ માગો કે પબ્લિક શું ઈચ્છે છે. બરાબર, તો પબ્લિક આ રીતે જ લગભગ ઈચ્છતી હશે કે થોડા ટાઈમ માટે કે ભાઈ લિમિટેડ પબ્લિક સાથે નવરાત્રીનું આયોજન થાય. સાચી વાત છે, અમુક રાજ્ય એવા છે ભારતના કે જ્યાં આરટીપીસીઆર કમ્પલ સેશન બનાવાયું છે, આરટીપીસીઆર તમારે હોય તો જ તમે એન્ટ્રી કરી શકો. હા, તો એ વસ્તુ આપણે અહીંયા કદાચ અમલમાં લાવી શકીએ. તો પછી એ 72 કલાક જૂનો રિપોર્ટ હશે, તો તમારે દર 2-3 દિવસે તમારે આરટીપીસીઆર રિપોર્ટ પણ કરાવવો પડશે, અને આરટીપીસીઆર રિપોર્ટ ફ્રી નથી. હા, એ પૈસા ખર્ચવાના છે. એક્ઝેક્ટલી, આમાં એવું છે કે તમારે પૈસા ખર્ચીને તમારે પોતાની લાઈફ રિસ્ક પર નાખવાની છે, પછી તમને કદાચ પોઝિટિવ ભઈ તમે ચલો ના થાય એવું, પણ તમે લેટ સે તમને કોરોના થઈ ગયું, તો તમે ઓર્ગેનાઇઝર ને તમે ગવર્નમેન્ટને જ બ્લેમ કરવાના. એક્ઝેક્ટલી, કેમ કે જ્યારે લોકો પબ્લિક ઇન્ડિયામાં ભેગી થાય, ગુજરાતમાં ખાસ આપણે જ્યારે ગરબા કરવાના હોય ત્યારે આપણે કહીએ 100 જણ ભેગા થાય, પણ એવું ક્યારે થતું નથી, બનતું નથી, એવું થતું નથી. તમે અત્યારે જ જોઈ લો, અત્યારે જ તમે, આપણે કોઈ પાલન ચાલન છે જ નહીં રૂલ્સ એન્ડ રેગ્યુલેશનનું. એટલે માત્ર ને માત્ર રૂલ્સ પાસ કરવાથી એવું ગેરંટી નથી આપણને મળતી કે લોકો ફોલો કરશે. એટલે રાજકોટના ઓર્ગેનાઇઝર્સે ઇવેન્ટ કર્યું, જેવી રીતે તમે કીધું કે સ્પોન્સર્સ નથી મળતા, એ સાચી વાત છે, કેમ કે લોકોને રિસ્ક નથી લેવો, કેમ કે દરેક સ્ટેપ પર બહુ જ પૈસા ખર્ચવાના છે, અને અત્યારે આર્થિક સ્થિતિ લોકોની નથી સારી. તમે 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 મિડલ ક્લાસ હોવ, અપર ક્લાસ હોવ, લોઅર ક્લાસ હોવ, તમે જ્યાં બી આર્થિક રીતે બધા જ સ્ટ્રગલ કરી રહ્યા છે. એટલે મોટા મોટા ઇવેન્ટ ઓર્ગેનાઇઝર્સ ધેર જોઈનિંગ ધર હેન્ડ કે ભાઈ અમારાથી નહીં થાય. એટલે ઇટ્સ ઓલ અબાઉટ યુ નો વી કેન વી હેવ ટુ વેઇટ એન્ડ વોચ. આપણે વિતસ્તા અને વત્સલ, આપણે જે રાજકોટના આયોજકની વાત કરી રહ્યા છે, સહિયર ગ્રુપના ગરબા આયોજક સુરેન્દ્રસિંહ વાળા પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સુરેન્દ્રભાઈ, સૌપ્રથમ તો સ્વાગત આપનું મંતવ્ય ન્યૂઝમાં. આપે આજે બહુ મોટો નિર્ણય લીધો છે અને તેના કારણે રાજકોટના ખેલૈયાઓમાં નિરાશા વ્યાપી ગઈ છે, કારણ કે આપે કહ્યું છે કે આ વખતે આપ ગત વર્ષની જેમ ગરબાનું આયોજન નથી કરવા ઇચ્છતા, નહીં કરી શકો, તો કયું કારણ એની પાછળ અને કયા સંજોગોને ધ્યાનમાં લીધા આપે આ નિર્ણય લીધો છે? નમસ્કાર મેડમ. ખાસ કરીને રાજકોટમાં ત્રીજી લહેરની આશંકા જે સેવી રહ્યા છે તબીબો, વર્લ્ડમાં અત્યારે એની દસ્તક દઈ ચૂકી છે, અને આપણા એક બે રાજ્યોમાં અત્યારે કેરળમાં જે રીતે ફેલાય છે, તો રાજકોટના જિમ્મેદાર નાગરિક તરીકે મારે એ વિચારવું રહ્યું કે લાખો લોકો, હજારો લોકો જે મારા નવરાત્રીમાં આવવાના હોય, અને એમાં કાંઈ સોશિયલ ડિસ્ટન્સિંગ નથી રહેવાનું, નથી માસ્ક પહેરીને રમી શકવાના. તો રસીકરણ અત્યારે ચાલી રહ્યું છે, પણ એક એક ડોઝ યુવાનોએ લીધો છે, બીજો ડોઝ હજી બાકી છે. રસીકરણ પૂરેપૂરું થયા પછી પણ એવા કેસો સામે આવ્યા છે કે રસી થઈ તો એટલું ડિસ્ટન્સનું ધ્યાન રાખવું પડશે, એટલું માસ્ક પહેરવું પડશે. તો જે ત્રીજી લહેર છે એ બહુ ખતરનાક છે, અને આવા વખતે આપણે એક વર્ષ કદાચ નવરાત્રી ન રમીએ તો એનાથી શું આપણને મોટો ફેર પડી જવાનો છે? લોકોની જિંદગીથી વધારે કાંઈ છે ખરું? બીજી લહેરમાં જે રીતે લોકોની પરિસ્થિતિ આપણે જોઈ. હલો, જી, હા,
બીજી લેરમાં જે લોકોની પરિસ્થિતિ અમે લોકોએ જોઈ છે અને જે લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે એ કોઈ દિવસ પાછા મળવાના નથી, ત્યારે એક નાનકડી ભૂલ પણ એક ભયંકર પરિણામ લાવી શકતી હોય છે। ત્યારે આપણે માત્ર જોશમાં આવીને પણ હોશથી કામ લેવાની અને ધીરજથી કામ લેવાની જરૂર છે। ગયા વખતે અમે વર્ચ્યુઅલ નવરાત્રિ કરી હતી, લાઈવ પણ કર્યું હતું અને લોકો ઘરે બેઠા આનંદ માણ્યો હતો અને કલાકારોને પણ એની રોજીરોટી મળી હતી। ત્યારે આ વખતે પણ એવું કંઈક કરી શકીએ અને માતાજીને આરાધનાનો જ્યારે પર્વ છે ત્યારે ઘરે બેઠીને પણ આપણે આરાધના કરી શકીએ છીએ, તો આવું રિસ્ક શું કામ લેવું જોઈએ। રાજ્ય સરકારે મેળાઓ પણ રદ કર્યા છે, ત્યારે આટલી ભીડ ભેગી કરી અને આપણે લોકોના હિતમાં નિર્ણય લેવો જોઈએ કે આ વખતે પણ આયોજન ન કરવું જોઈએ। સાજા નરવા અને બધા સ્વસ્થ છું તો આવતા વર્ષે ધૂમધડાકા આયોજન કરશું ને બધા આનંદથી રમશું। સાચી વાત છે સુરેન્દ્રસિંહ, આપણી વાત સાથે સહમત થઈએ છીએ કે જો આપણે આ વખતે વધુ એક વર્ષ નવરાત્રી નહીં રમીએ તો કદાચ આવતા વર્ષે આપણે ધામધૂમથી નવરાત્રી ઉજવી શકીએ છીએ। પણ આપે જે મહત્વનો નિર્ણય આજે લીધો છે ત્યારબાદ જે મીડિયામાં આપણા અહેવાલ પણ પ્રકાશિત થયા છે કે રાજકોટના ગરબા આયોજક સુરેન્દ્રસિંહ વાળાએ ગરબાનું આયોજન રદ કરી નાખ્યું છે, આ નિર્ણય પછી ખાસ કરીને ગુજરાતના કેટલા ગરબા આયોજક આપની સાથે જોડાવા ઈચ્છી રહ્યા છે, આપને ફોન કરવામાં આવ્યો કે પછી આપની સાથે વાતચીત કરી? રાજકોટ છે એ એક વર્ષનું હબ છે અને અમારી નવરાત્રી છે એ બહુ મોટી નવરાત્રી થતી હોય છે, બાકી સમાજના અલગ અલગ આયોજનો પણ થતા હોય છે। આજે લગભગ એવા રિવ્યુ આવ્યા કે 80% લોકો કરવા નથી માગતા, કારણ કે અત્યારે ભયંકર સ્થિતિ આવીને ઉભરી, ઓગસ્ટ એન્ડમાં કાંઈ જો કાંઈ થાય તો અત્યારથી કોઈ નિર્ણય લેવા માગતું નથી ને પોતાનો નિર્ણય જાહેર કરવા પણ નથી માગતું। તો હું એક જવાબદાર પદાધિકારી છું કોર્પોરેશનમાં અને મારી એક જવાબદારી જવાબદાર નાગરિક તરીકે આવે છે, એટલા માટે હું એટલું વહેલું કહું છું કે આ નવરાત્રીનું આયોજન આ વખતે હું નથી કરવાનું, બાકી તો જેમ જેમ સમય પસાર થશે ને લોકો સામે આવશે એના નિર્ણયો જાહેર કરશે। સાચી વાત છે, કારણ કે જે થર્ડ સંભવિત લહેરની ભણકાર વાગી રહ્યા છે અને દહેશત જોવા મળી રહી છે અને આપણે જો વાત કરીએ અમેરિકાની, અમેરિકામાં જે લોકો વેક્સિનેટેડ છે એ લોકો પણ કોરોના સંક્રમિત થઈ રહ્યા છે અને આજે 1.43 લાખ કોરોના સંક્રમિત દર્દીઓ મળી આવ્યા છે અને આ સાથે જ અમેરિકામાં 3.72 કરોડ કોરોના સંક્રમણમાં લોકો ફેલાઈ ઝપેટમાં આવી ચૂક્યા છે। એટલે એવું નથી કે કોરોનાની થર્ડ વેવ ગુજરાતમાં આપણને જોવા નહીં મળે, જોવા મળી શકે છે, પરંતુ જો આપણે આવા મેળાવડા કરીશું અને ભીડ એકત્રિત કરીશું તો આપણે એની અસર વહેલા જોઈ શકીએ છીએ। પરંતુ અર્વાચીન ગરબા, બેઠા ગરબા અને ગત વર્ષે પણ આપણે ઓનલાઈન એટલે કે ઈ નવરાત્રી પણ માણી હતી અને બીજી વસ્તુ સોસાયટીમાં વિતત સાહેબ, સોસાયટીમાં આપણને ખબર જ હોય છે કે કયા ઘરમાં કયું વ્યક્તિ પોઝિટિવ છે કાં તો પછી આપણી સોસાયટી સેફ છે કે જ્યાં 90% પબ્લિકોએ 90% સ્થાનિકોએ વેક્સિનેટેડ વેક્સિનેટ થઈ ચૂક્યા છે, તો એવા સંજોગોમાં રાજ્ય સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવે અને એવી સોસાયટીઝમાં પણ નવરાત્રીની મંજૂરી આપી શકાય તેવું પણ બની શકે? એવું 100% એવું કરી શકાય છે કે તમે નાના નાના મેળા લોકોને ભેગા કરી શકો છો, સોસાયટીના જ લોકો રમી શકે છે। ઇટ ઇઝ ઓલમોસ્ટ લાઈક કે તમે ઝૂમ પર કરી રહ્યા છો એકબીજા સાથે, ઓબ્વિયસલી કે એ મેક શ્યોર કરવાનું, અગેન હું કહું છું કે વેક્સિનેટેડ હોય અને આરટીપીસીઆર તો ચલો હવે દર 9 દિવસ છે, 9 દિવસ તમે જે રીતે કીધું 72 અવર્સ માટે જ વેલિડ હોય છે, તો એવી રીતે તમે ના કરી શકો, પણ તમે પરમિશન લઈને સોસાયટીમાં નાનું ગેધરિંગ કરી શકો છો અને ઓબ્વિયસલી એમાં બી તમારે બહુ જ આપણે એએમસીએ એકચ્યુઅલી બહુ જ સારું કામ કર્યું છે અમદાવાદમાં કે કોઈ બી પોઝિટિવ હોય છે તો એમના ઘરે આવીને એમની સ્ટેમ્પ લગાવી દે છે, આ કરી દે છે, એટલે સોસાયટીમાં બધાને ખબર હોય છે કે કોને કોરોના છે કે નહીં। પણ હું તમારી વાતથી ખૂબ જ સહેમત છું કે આપણે આટલા લોકોને ભેગા કરશું, મોટા સ્કેલ પર ઇવેન્ટ કરશું, આ કરશું, જે રીતે અમેરિકામાં થર્ડ વેવ આવી ગયો છે એવી રીતે ઇન્ડિયામાં બી આવશે જ, ખાલી સમયની જ વાત છે અને આપણે ના થવું જોઈએ એવું, પણ એવું થશે બીકોઝ ઇટ ઇઝ સાયન્ટિફિક અને વી વોન્ટ બી એબલ ટુ એસ્કેપ ઇટ અનલેસ એન્ડ અન્ટિલ કે આપણે એને મેન્ટેન કરીએ કે આટલા મોટા આટલા બધા લોકો એકસાથે ભેગા ના થાય, જેવી રીતે આપણે દર શનિ રવિએ થતા હોઈએ છીએ। એમાં બી બહુ બધી રેસ્ટોરન્ટ છે, બહુ બધી કેફે છે જે ટ્રાય કરે છે કે સોશિયલ ડિસ્ટન્સિંગ રાખે, પણ હવે તમે આ ખાલી તમે નવરાત્રીમાં લોકો ભેગા નહીં થાય ગ્રાઉન્ડ પર, તમે ઇમેજિન કરો કે આ લોકો પછી ખાવા જશે બધા જ લોકો, આજ પબ્લિક આજ સંખ્યામાં બહાર ખાવા જશે, બહાર ફરવા જશે પહેલા અને પછી, એટલે ખાલી ગરબા વખતે આપણે સ્પ્રેડ થવાના ચાન્સીસ નથી, એના પછી અને પહેલાનો બી બહુ જ મોટો
વિન્ડો ઓપન થાય છે. સ્વાભાવિક છે, કારણ કે શોપિંગ એટલી કરવાની હોય છે, લોકો પાસ માટે અહીંથી ત્યાં ત્યાંથી અહીં જતા હોય છે અને તેવા સંજોગોમાં પણ આ વસ્તુ સ્પ્રેડ થઈ શકે છે. વત્સલ, માની લો કે ગરબાનું રાજ્ય સરકારે આપણને આયોજન કરવાની મંજૂરી નથી આપી અને ગરબાના આયોજકો પણ પીછેહટ કરી રહ્યા છે. આપ તો ગરબાના ક્લાસીસની શરૂઆત કરી ચૂક્યા છો અને ગરબાના ક્લાસીસમાં પણ મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે ગરબાની પ્રેક્ટિસ માટે અને લેટેસ્ટ ટાઈપના સ્ટેપ્સ શીખવા માટે. તો બની શકે કે આપ પણ આપના ક્લાસીસમાં એવા અલગ અલગ બેચ રાખીને આપ ગરબાનું એન્જોય અને ગરબાનું મજા માણી શકો છો. હા, એ રીતે કરી શકાય. અમારે અત્યારે તમે જેમ કીધું કે ગરબાના ક્લાસીસ અમારે ચાલુ છે, પણ ક્લાસની જે કેપેસિટી છે એ 100-120 મેમ્બર્સની છે. બરાબર. છતાં અમે એક બેચની અંદર 20 જ જણાને અલાઉ કરીએ છીએ, 20થી વધારે એક બેચમાં નહીં. બેને જેમ વાત કરી એમની સાથે હું સહેમત છું. ખેલૈયાઓ એવું નથી ઈચ્છતા કે મોટા પાયે કે મોટા ધોરણે જ નવરાત્રીનું આયોજન થાય. ખેલૈયાઓ માટે એવું ગ્રાઉન્ડ મોટું હોવું જોઈએ એવું જરૂરી નથી. બસ ખાલી પરમિશન, સરકાર ગવર્મેન્ટ પરમિશન આપવી જોઈએ. પછી ખેલૈયાઓ તો પોતાની સોસાયટીમાં, જે વાત કરી કે સોસાયટીમાં બધાને ખબર હોય કે કોણ પોઝિટિવ છે કોણ નથી. મારી જ વાત કરું તો હું જે સોસાયટીમાં રહું છું ત્યાં અત્યારે એક પણ કોરોના પોઝિટિવ કેસ નથી. બરાબર. તો અમે ડાયરેક્ટ નવરાત્રીમાં ગરબા ના રમી શકીએ. સરકાર જો અમને પરમિશન આપે, મંજૂરી આપે, તો અમે અમારી સોસાયટી પૂરતા ગરબા આયોજન કરી શકીએ. એ જ રીતે અમારો ગરબા ક્લાસીસ છે, તો અમારા ગરબા ક્લાસીસમાં આવતા દરેક મેમ્બરોને અત્યારે કોરોના વેક્સિનનો ફર્સ્ટ ડોઝ લીધેલો કમ્પલસરી હોવો જોઈએ છે. નથી લીધેલો તો અમે એન્ટ્રી આપતા જ નથી. બરાબર. જે રીતે અમે ક્લાસમાં અત્યારે બેચ વાઇઝ 20 મેમ્બરને લઈને રમીએ છીએ, પ્રેક્ટિસ કરાવીએ છીએ, એ રીતે જો સરકાર અમને નવરાત્રીમાં પરમિશન આપે તો એમાં પણ અમે આવી રીતનું કરાવી શકીએ. એના માટે જરૂરી નથી કે મોટો પાર્ટી પ્લોટ જ જોઈએ, મોટી જગ્યા જ જોઈએ. લિમિટેડ મેમ્બર સાથે એમાં પણ કરી શકીએ છીએ, પણ સરકારની પરમિશન જોઈએ. સાચી વાત છે, સરકારની પરમિશન જોઈએ અને હજુ તો સરકારની પરમિશન મળવાની ખૂબ જ વાર છે, કારણ કે સમય પણ અત્યારે ખૂબ જ વહેલો છે. સુરેન્દ્રસિંહ, આપને પૂછવા માંગીશ કે આપને નથી લાગતું કે ત્રીજી લહેર આવવાની દહેશતની વચ્ચે આપે જે નિર્ણય જાહેરાત કરી છે એ ખૂબ જ વહેલી જાહેરાત કરી નાખી છે? આ બધા આયોજન છે ને, એ બધા 2-3 મહિનાની તૈયારી પૂર્વે થતું હોય છે. બહુ મોટા આયોજનો કરતા હોય છે તો 2-1 મહિના તો બધું તૈયારીમાં હોય, બધું બુકિંગ કરવાનું હોય. નાના નાના જે છે તે ગઈ સાલ પણ રાજ્ય સરકારે છૂટ આપી હતી શેરી ગરબાની, તો એમાં બહુ મોટો આયોજનની જરૂર નથી હોય અને બહુ મોટો ખર્ચની પણ જરૂર નથી. તો અમારા ખેલૈયાઓ, અમારા ચાહકો પણ અમને પૂછતા હોય છે કે આ વખતે શું છે નવરાત્રીનું, તો આપણે એમને અગાઉથી માનસિક તૈયાર કરી દઈએ કે આ વખતે આપણા ગ્રુપે નવરાત્રી કરવાની કોઈ મગજમાં રાખેની અને બધા એ રીતે પ્રિપેર કરવાની વાત છે. સુરેન્દ્રસિંહ, ગત વર્ષની નવરાત્રીના આયોજક જે આપણા ગુજરાતના 8 મહાનગર છે અને 8 મહાનગરના જે મોટા મોટા ગરબાના આયોજક હોય છે તે લોકોએ ગત વર્ષે એવી જાહેરાત કરી હતી કે દર વર્ષે અમે જે આયોજન પાછળ ખર્ચ કરીએ છીએ એટલો જ ખર્ચ આ વખતે અમે ગરીબોની સેવા પાછળ કરીશું અને આ પ્રકારે માં આદ્યશક્તિની ભક્તિ કરીશું અને આરાધના ઉપાસના કરીશું. તો આ વખતે પણ આપના દ્વારા આવો કોઈ નિર્ણય છે ખરા, કાં તો આવો કોઈ મગજમાં વિચાર ખરો? અમે ગયા વખતે જ વર્ચ્યુઅલ નવરાત્રી એટલા માટે કરી હતી કે નાના નાના કલાકારોને પૂરતું ફૂલની તો ફૂલની પાકડી કાંઈક ને કાંઈક નવરાત્રીની રાહ જોઈને બેઠા હોય, એને રોજગારી રૂપે મળી રહે અને આખા વર્ષ દરમિયાન કોરોના હોય કે કોઈ પણ હોય એવા સંજોગોમાં અમે નાની અમારી ક્લબ દ્વારા નાની મોટી પ્રવૃત્તિ ચાલુ જ રહેતી હોય છે અને એ બધું કામ અમે કરતા જ રહેતા હોય છે. સાચી વાત છે. વિદત સર, ગત વર્ષની નવરાત્રી આપણે યાદ કરીએ ને તો ગુજરાતના જેટલા પણ મોટા મહાનગરો છે અને મોટા મોટા આયોજક દ્વારા સામેથી જ મીડિયામાં પોતે જ નિવેદન આપ્યું હતું કે અમે જેટલો ખર્ચ કરતા હોઈએ છીએ ગરબાની પાછળ, ખાણીપીણી બાબતે અને પાસીસની પાછળ જે રકમ રાખતા હોઈએ છીએ આ વખતે અમે એટલા જ ખર્ચ કરીશું, પરંતુ આ ખર્ચ અમે ગરીબો પાછળ કરીશું, કારણ કે કોરોનાની મહામારી અને તેવા સંજોગોમાં આર્થિક સંકળામણ પણ વધી હતી. તો સ્વાભાવિક છે કે આ પ્રકારનું તમે ઉમદા કામ કરીને પણ મા શક્તિની ભક્તિ કરી શકો છો. 100% વાત છે અને એ કોઈ બી ગરબા કરતાં કે કોઈ બી સંગઠન કરતાં સૌથી ઉપર હશે કે આપણે કોઈ આર્થિક લોનેસી કોઈ જતું હોય તો આપણે એમને મદદ કરી શકીએ. અને આ વખતે જેવી રીતે કીધું બહુ જ વહેલું છે કોઈ બી ડિસિઝન કે કોઈ બી વસ્તુ પ્રિડિક્ટ કરવા માટે, પણ એક સારી વસ્તુ એ છે
કે અત્યારથી આપણે આ કોન્વર્સેશન લોકો વચ્ચે મૂકી દઈએ છીએ તો લોકોને ખબર પડે છે કે આપણે શું કરી શકીએ છીએ, કે ભાઈ આપણે વેક્સિનેટેડ નથી તો વેક્સિનેશન લઈ લઈએ, મે બી કદાચ આપણે આગળ થઈને કદાચ નવરાત્રી થઈ શકે પણ એના માટે વેક્સિનેશન જોઈશે. એટલે ઇટ ઇઝ અ ગુડ ઇનિશિયેટિવ કે અત્યારથી આ વસ્તુની આપણે વાર્તાલાપ ચાલુ કરી દીધી છે. એટલે વત્સલ, આપને પણ હું બેસ્ટ ઓફ લક કહું છું, કારણ કે આપને ગરબા માટેનો જે પ્રેમ છે, જનૂન છે, એ અહીંયા પણ દેખાઈ રહ્યો છે આપના શબ્દ દ્વારા. વિતત્સા, વત્સલ અને સુરેન્દ્રસિંહજી, આપ આ ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. ગરબાનું આયોજન થવું ન થવું, મોટા પાયે થવું કે સોસાયટીના નાના ગ્રાઉન્ડમાં થવું, આ બધો વિચાર હજુ તો ખૂબ જ દૂર છે, કારણ કે કોરોનાની સંભવિત ત્રીજી લહેરની ભણકારાની વચ્ચે આ પ્રકારનો નિર્ણય રાજકોટના સહિયર ગ્રુપના આયોજક દ્વારા લેવાયો છે કે તેઓ આ વખતે પણ ગરબાનું આયોજન નહીં કરે. કેમ? કારણ કે ત્રીજી લહેર આવી રહી છે અને આવા સંજોગોમાં લોકોની ભીડ એકઠી થશે તો સંક્રમણ વધી શકે છે. ગુજરાતમાં વધુ એક વખત બીજી લહેરમાં જે પ્રકારની સ્થિતિ પ્રવર્તમાન થઈ હતી તેવા કેસ વધી શકે છે અને તેવી અફડાતફડીનો માહોલ સર્જાઈ શકે છે. જો કે નજર રાજ્ય સરકારના નિર્ણય ઉપર છે કે રાજ્ય સરકાર કેવા પ્રકારના નિર્ણયની જાહેરાત કરે છે. તો સીધો સંવાદ અંતર્ગત હાલ બસ આટલું જ, અને વધુ સમાચાર માટે આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ અને આપ લોગ ઇન પણ કરી શકો છો www.mantavyanews.com પર. નમસ્કાર.